हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारू स्वागत है। आज આપણે બનાવીશું લીલી મકાઈના ક્રિસ્પી ભજીયા। તો આજે આપણે લીલી મકાઈના ભજીયા બનાવશું જે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે અને આ ભજીયાનો સ્વાદ 100 ગણો વધારતી સાથે એક ચટણી પણ બનાવશું। તો ચાલો બનાવીએ વરસાદમાં ખાવાની મજા પડે તેવા લીલી મકાઈના ભજીયા। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। तो मकाईना भजिया बनावा माटे आपणे अहींया लीली मकाई लीधी छे। तो आ लीली मकाई एक वीक सुधी एकदम फ्रेश रहे तेनी एक टिप्स पण शेर करीश। तो आ रीते क्लीन फूड रेप्स आवे छे तेनाथी आपणे आ मकाईने रेप करीने राखीए तो ते एक वीक सुधी एकदम सरस फ्रेश रहे छे। तो आ रीते तेनो रोल आवे छे तेनाथी आपणे मकाईने कवर करीने राखीए तो ते एक वीक सुधी एकदम सरस फ्रेश रहे छे। तमे जोई शको छो। तो अपनी मकाई एकदम सरस फ्रेश है। तो आ रीते तमे कोई पण वेजिटेबल ने आ रीते क्लीन फिल्म्स में रेप करीने राखी शको छो। तो आ रीते मैं कैप्सिकम पण एक वीक सुधी आ रीते क्लीन फिल्म्स में रेप करीने राख्यो तो ते एकदम सरस फ्रेश है, तमे जोई शको छो। तो आ रीते कोई पण हाफ वेजिटेबल के फ्रूट होय तेने पण आपणे आ रीते स्टोर करीने राखी शकाय छे। तो हवे आपणे લીલી મકાઈના ભજીયા બનાવવા માટેની રેસીપી જોઈ લેશું। તો આપણે તેના માટે 2 લીલી મકાઈ લીધી છે, તેના આપણે નાઈફની મદદથી દાણા કાઢી લેશું। તો આપણે આ રીતે કટ કરીને તેના બધા દાણા કાઢી લેવાના છે। तो આપણે બંને મકાઈના આ રીતે દાણા કાઢી લીધા છે। હવે આ દાણાને આપણે દરદરા પીસવાના છે। તો આપણે તેને મિક્સર જારમાં અથવા તો ચોપિંગ જારમાં લઈને તેના દરદરું પીસી લેશું। તો આપણે આ રીતે ઇલેક્ટ્રિક ચોપર લીધું છે, તેમાં આપણે આ મકાઈના દાણાને દરદરા પીસી લેશું। તમે આ પ્રોસેસ મિક્સર જારમાં પણ પલ્સ મોડ પર કરી શકો છો અથવા તો આ રીતે તમારી પાસે ચોપર હોય તેમાં પણ કરી શકો છો। तो આપણે અત્યારે ઇલેક્ટ્રિક ચોપરમાં તેને ચોપ કરી લેશું। તો આપણે એકદમ સરસ આ રીતે દરદરા તેને પીસવાના છે। તો આપણે મકાઈના દાણાને 2 પાર્ટમાં પીસી લીધા છે। તો આ રીતે કોઈ પણ મિક્સર જારનો યુઝ કર્યા પછી તેને તરત જ રિન્સ કરી લેવાનો। આ રીતે કરવાથી તેમાં ફૂડ પાર્ટિકલ્સ જામ નથી થતા અને તે એકદમ સરસ ચોખ્ખું થઈ જાય છે। આ રીતે કરવાથી મિક્સર જારની લાઈફ વધી જશે। तो आ पण एक टिप्स है तेने तमे फॉलो करी शको छो। हवे आ दरदरी पीसेली मकाई में आपणे झीणा चॉप करेला कैप्सिकम एड करशुं। तो आपणे 1 થી 1.5 कैप्सिकम लीधुं छे। 2 થી 3 नंग डूंगળી झीणी चॉप करेली लेशुं। 3 થી 4 चमची रवो एड करशुं। रवो एड करवाथी भजिया उपरथी एकदम सरस क्रिस्पी बने छे। स्वाद प्रमाणे मीठुं एड करशुं। 1 चमची दरदरा पीसेला मरी एड करशुं। हाफ टीस्पून साजीना फूल एड करशुं। तो आ मकाईना भजियामां आपणे बाइंडिंग माटे 1 कप चणानो लोट लीधो छे। तो थोड़ो थोड़ो चणानो लोट एड करीने भजिયું पड़े ते रीते बेटर बनावी लेशुं। तो टोटल आपणे 1.5 कप चणानो लोट एड करीने भजिયું पड़े ते रीते बेटर बनावी लीधुं छे। तो आ रीते आपणुं बेटर तैयार छे। हवे आ बेटरमां आपणे तीखास माटे 2 થી 3 લીલા तीखा मरचा एड करशुं। લીલા धाणा एड करशुं। तो आपणो कोर्न स्वीट होय छे तेमां आपणे तीखा मरचा एड करवाथी भजिया खूब ज टेस्टी लागशे। हवे आ बेटरमांथी आपणे तरत ज भजिया बनावी लेशुं। तो आपणुं तेल गरम थई गयुं छे। तो आपणे आ रीते भजिया पाडी लेशुं। तमने नानी मोटी जे साइजना पसंद होय ते रीते तमे भजिया बनावी शको छो। तो આપણે એકી સાથે જેટલા ભજીયા તેલમાં સમાય તેટલા પાડીને ભજીયા બનાવી લેવાના છે। तो આપણે જારાની મદદથી બંને સાઈડ ટર્ન કરીને એકદમ ક્રિસ્પી એવા ભજીયા તળી લેશું। तो આપણા ભજીયા એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે। તેને આપણે કિચન પેપર પર કાઢી લેશું।
તો આ રીતે આપણે બધા ભજીયા બનાવી લેશું. તો ભજીયા ચટણી વગર અધૂરા જ છે, તો આપણે એક ચટણી પણ બનાવી લેશું. તો તેના માટે આપણે મીડિયમ તીખા અને મોળા મરચાં લીધા છે. 1/4 કપ સિંગદાણા એડ કરશું. કલર માટે પિંચ હળદર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધા લીંબુનો રસ એડ કરશું. હવે તેમાં 1/4 કપ પાણી એડ કરીને એકદમ સરસ ચટણી પીસી લેશું. તો આપણે ભજીયા સાથે સર્વ કરવા માટેની ચટણી તૈયાર છે, તેને આપણે બાઉલમાં કાઢી લેશું. તો આપણા મકાઈના ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા ભજીયા તૈયાર છે. તો તમે જોઈ શકો છો અંદરથી એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તો તમે તેને ચટણી સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ મકાઈના ભજીયાની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો ને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.